नमस्कार, बुलेटिन इंडिया में आपनो स्वागत छे। आपनी साथे हूं छु कोमल। टॉप न्यूज में आपनो स्वागत छे। समाचारों की शुरुआत करिए तो गुजरात ना विवादास्पद पोलिस मथक में लांबा समय थी अड्डो जमावीने बैठेला पोलिस इंस्पेक्टर अने पोलिस कर्मचारियों नी एक सागमटे बदली करी देवानो गृह राज्य मंत्री द्वारा निर्णय लेवायो छे। जेना अनुसंधान में सूरत ना सलाबतपुरा पोलिस मथक ना पोलिस इंस्पेक्टर सहित समग्र स्टाफ ने बदली देवामां आव्यो छे। आ उपरांत ताजेतर में ज केमिकल माफियाओं साथ सांठगांठ राखता सचिन जीआईडीसी पोलिस मथक ना स्टाफ ने पण बदली देवानो निर्णय करवामां आव्यो छे। अने हवे आ फॉर्म्युलाना आधारे अमदावाद, वडोदरा अने राजकोट उपरांत तमाम जिल्लामां पण विवादास्पद पोलिस मथकना तमाम कर्मचारीओनी बदली करी देवामां आवशे। राजकीय वर्ग धरावता घणा पोलिस इंस्पेक्टर, जिल्ला पोलिस वडा के पोलिस कमिश्नर ने पण गाँटता नहोता, तेमनी सामे कड़क पगला लेवा माटे सीनियर अधिकारीओए तैयारी करी दीधी छे। अने जेने पगले आगामी दिवसों में अमदावादना विवादास्पद पोलिस मथकना पोलिस इंस्पेक्टर सहित तेमनी टुकड़ी ने हकालपट्टी थशे। तो छेल्ला एकाद महीना थी डीजी विजिलंस द्वारा अमदावाद शहर अने जिल्लाना रिंग रोड पर आवेला तमाम पोलिस मथकोनी हद में रेड पाड़ीने स्थानिक पोलिस इंस्पेक्टरनी बुटलेगरो साथेनी सिंडिकेट तोड़ी पाड़वामां आवी छे। तो आ तमाम पोलिस मथकना इंस्पेक्टर विरुद्ध छेक गृह विभाग सुधी फरियादो पहोंची छे, जेना अनुसंधान में आगामी दिवसों में मोटा निर्णय लेवाय तेवी पण प्रबल संभावना छे। तो सचिन जीआईडीसी में झेरी केमिकल लीकेज थवाने कारणे 6 निर्दोष श्रमजीवीओना मृत्यु थया हता। आ घटना में स्थानिक पोलिसनी संडोवणी सामे आवी हती। तो मात्र सचिन जीआईडीसी ज नहीं परंतु अमदावाद, वडोदरा अने राजकोट सहित भरूच, पानोली, अंकलेश्वर जीआईडीसीना पोलिस इंस्पेक्टरो पण आवा तत्वोने छावरता होवानी फरियादो मळी छे, जेने पगले तमाम जीआईडीसीना पोलिस मथको उपर पण तवाई आवशे। તમારી સાથે હાલ સંવાદદાતા બળદેવ જોડાઈ ગયા છે। જી બળદેવ, જે પ્રમાણે પોલીસ ઇન્સ્પેક્ટરની જો વાત કરવામાં આવે, જે પ્રકારનો આ નિર્ણય કરવામાં આવ્યો છે, તેમની બદલી કરવામાં આવી રહી છે, સુરતની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરતમાં અગાઉ પણ પોલીસ ઇન્સ્પેક્ટરની દાદાગીરીઓ સામે આવી હતી અને હવે દાદાગીરીઓનો ક્યાંક અંત આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે। જી બળદેવ। જી કોમલ, આપને જણાવી દઉં કે ગુજરાત પોલીસની સાપ સભી સુધારવા માટેના એક પ્રયત્નો થઈ રહ્યા છે। गृह राज्य मंत्री हर्ष संघवी सूरत की बे घटनाओं में तात्कालिक एक्शन लीधा है। झेरी केमिकल ठालवानी घटना हो के व्यापारियों साथे चीटिंग में पोलिस सेटिंग करीने तमाम खेल पार पाड़ती हो एवी अवारनवार फरियादो गृह राज्य मंत्री ने मळता तात्कालिक गृह राज्य मंत्री हर्ष संघवी एक्शन में आया है अने एमना होम टाउन एवा सूरत थी शुरुआत करवामां आवी छे। आपने जणावी दऊं के झेरी केमिकल ठालवा मामले 6 जेटला मजूरोना मौत थया था। तात्कालिक हर्ष संघवी दौड़ी आव्या था होस्पिटल में तमाम दर्दीओना खबर अंतर पूछा बाद तात्कालिक पोलिस कमिश्नर ने आदेश आप्यो तो समग्र घटना की तपास क्राइम ब्रांच ने सौंपवामां आवी थी। आ झेरी केमिकल ना खास करीने जे माफियाओ छे एमनो सीधो दोरी संचार अंकलेश्वर, वडोदरा अने मुंबई सुधी पहोंच्यो तो आ झेरी केमिकल ठालवा मामले क्राइम ब्रांचे तमाम केमिकल माफियाओनी धरपकड़ करी हती ने सचिन जीआईडीसी पोलिस स्टेशनना पीआई झाला तेमज एक पोलिस कोन्स्टेबल ने सस्पेंड करवामां आव्या हता। अन्य 14 पोलिस कर्मचारीओने जे अलग अलग पोलिस स्टेशनमां બદલીઓ કરવામાં આવી હતી। ત્યારબાદ વધુ તપાસ કરતા ગઈકાલે વહીવટદાર પંકજ પાંડે અને ખોડુબાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે। હજી પણ પોલીસ મોબાઈલ ની તપાસ આધારે અન્ય પોલીસ કર્મચારીઓના નામ ખુલી શકે છે। ત્યારે જણાવી દઉં કે હર્ષ સંઘવી સુરતથી આ સમગ્ર શરૂઆત કરી છે। પોલીસ અને ખાસ કરીને કાયદો વ્યવસ્થા જાળવતી પોલીસ પ્રજાની રક્ષા કરે, ક્યાંક ને ક્યાંક આવા માનવીને આવા અસામાજિક તત્વો સાથે સાંઠગાંઠ ધરાવતી જોવા મળી રહી છે, ત્યારે ગુજરાતની પોલીસની સભી સુધારવા માટેનો એક પ્રયાસ કહી શકાય। આપને જણાવી દઉં કે સલાબતપુરા વિસ્તારમાં એક ટેક્સટાઇલ માર્કેટ છે, સમગ્ર એશિયામાં સુરત એક એવું મોટું હબ બન્યું છે। અલગ અલગ રાજ્યોમાંથી વેપારીઓ અહીંયા ધંધા કરતા હોય છે, પરંતુ ખાસ કરીને આવા ચિતરોની એક મોડેસ ઓપરેન્ડી હોય છે। શરૂઆતમાં મોટી શોપ ખોલીને નિયમિત રેગ્યુલર પેમેન્ટ કરતા હોય છે, પરંતુ
ધીમે ધીમે વેપારીઓ પાસેથી માલ લઈ લેતા હોય છે અને રાતોરાત ઉઠમણું કરતા હોય છે. આ ઉઠમણામાં પોલીસની ભૂમિકા રહી છે. વેપારીઓના સીધા આક્ષેપો છે કે અમે પોલીસ સ્ટેશનમાં આવા ઉઠમણા મામલે અવારનવાર અરજીઓ આપવા છતાં પોલીસ કોઈ જ કાર્યવાહી કરતી નથી. પોલીસ ખાસ કરીને આવા ચિત્રો સાથે સ્ટાન્ડગાર્ડ ધરાવીને સમગ્ર સેટિંગનો ખેલ પાર પાડી દેવામાં આવે છે, જેને લઈને અસંઘવી એક્શનમાં આવ્યા હતા. પોલીસ કમિશનરને તાત્કાલિક આદેશ આપ્યા હતા. ગુજરાતમાં સૌ પ્રથમ એવી ઘટના હોય શકે કે આખા પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓને બદલી દેવામાં આવ્યા હોય. પીઆઈ થી માંડી એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ લેવલના તમામ પોલીસ કર્મચારીઓની સાગમ તે બદલી કરવાની પ્રથમ ઘટના છે. આ શરૂઆત સુરત થી કરવામાં આવી છે. ત્યારે આગળના સમયમાં અમદાવાદ, વડોદરા તમામ જિલ્લાઓમાં શરૂઆત થઈ શકે છે અને ગુજરાત પોલીસની સુધારવાનો એક પ્રયત્ન ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી રહ્યો છે. જી બળદેવ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે હાલ વાતચીત કરવામાં આવી તેના ઉપરથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે ગુજરાતની છબી સુધારવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને પોલીસ ઇન્સ્પેક્ટર જે ગેરવર્તણૂક તેમના દ્વારા કરવામાં આવી રહી છે, જે દાદાગીરી તેમના દ્વારા કરવામાં આવી રહી છે, તેના કારણે તેમની બદલી કરવામાં આવી રહી છે અને સુરતથી તેના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશનના વિવાદાસ્પદ અધિકારીઓ અને કર્મચારીઓની બદલી કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે અને ગુજરાતની જે છબી છે તેને સુધારવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તો આ ઉપરાંત જે પ્રમાણે સુરતથી શરૂઆત કરવામાં આવી છે, પરંતુ અમદાવાદ શહેર અને જિલ્લાના ઘણા પોલીસ સ્ટેશનમાં ઘરમૂળથી ફેરફાર કરવામાં આવશે. જે પ્રમાણે સુરતની આવાજ સામે આવી છે, ત્યારબાદ હવે અમદાવાદ તેમજ રાજકોટ જેવા અન્ય જિલ્લાઓમાં પણ આ પ્રકારની જ કવાયત હાથ ધરવામાં આવશે. જે લોકો દ્વારા દાદાગીરી કરવામાં આવી રહી છે, પોલીસ ઇન્સ્પેક્ટરો દ્વારા જ દાદાગીરી કરવામાં આવી રહી છે તેમજ પોલીસ અધિકારીઓ દ્વારા જે દાદાગીરી કરવામાં આવી રહી છે તેનો હવે ક્યાંક અંત આવશે અને ગુજરાત મોડેલ સુધારવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી કરવામાં આવી રહી છે. તો પોલીસ કમિશનર સહિત સિનિયર અધિકારીઓને ભાવ નહીં આપતા પોલીસ ઇન્સ્પેક્ટરોને પાઠ ભણાવવામાં આવશે અને તેમની બદલી કરવામાં આવશે. જે પ્રમાણેની હાલ કવાયત હાથ ધરવામાં આવી છે, ગુજરાતની છબી સુધારવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તો ગુજરાતના વિવાદાસ્પદ પોલીસ મથકમાં લાંબા સમયથી અડ્ડો જમાવીને બેઠેલા પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ કર્મચારીઓની એક સાગમટે બદલી કરી દેવાનો ગૃહ રાજ્યમંત્રી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે અને જેના અનુસંધાનમાં સુરતના સલાબતપુરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત સમગ્ર સ્ટાફને બદલી દેવામાં આવ્યો છે. તો આ ઉપરાંત તાજેતરમાં જ કેમિકલ માફિયાઓ સાથે સાંઠગાંઠ રાખતા સચિનજી એડીસી પોલીસ મથકના સ્ટાફને પણ બદલી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ન્યૂઝરૂમથી અમારા સંવાદદાતા પ્રદીપ કચ્છિયા અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રદીપ, જે પ્રમાણે આખો મામલો સામે આવ્યો છે, પોલીસ ઇન્સ્પેક્ટરની એક બાદ એક દાદાગીરીની ઘટનાઓ સામે આવતી હોય છે, આપણે જોયું છે અગાઉ પણ, અને હવે આ દાદાગીરીનો ક્યાંક અંત આવતો હોય તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આખી કવાયત હાથ ધરવામાં આવી છે અને ક્યાંક હવે પોલીસ ઇન્સ્પેક્ટરની દાદાગીરી ઉપર અંત લાવવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. શું કહેવું છે પ્રદીપ? બિલકુલ કોમલ, આ પોલીસ અધિકારીઓની જે સાંઠગાંઠની જે વાત હતી કે જેમના કારણે કોઈ પણ વિસ્તારનું કે કોઈ જિલ્લાની અંદર કોઈ એવું પોલીસ સ્ટેશન હોય કે જે પોલીસ સ્ટેશનની અંદર સૌથી વધારે કર્મચારીઓ કોઈ સાથે સાથ માથે મેળવીને પોતાનું પોલીસ સ્ટેશનની ચલાવતા હોય અને પોલીસ સ્ટેશનની વાત કરવામાં આવે તો સૌથી વધારે તે પોલીસ સ્ટેશનની અંદર ઇન્કમ સોર્સિસ વધારે હોય કે તે પોલીસ સ્ટેશનની અંદર સૌથી વધારે આવકના સ્ત્રોત, જેના કારણે કહી શકાય કે જે પોલીસ સ્ટેશનની છાપ પહેલેથી જ ખરાબ હોય, તે જિલ્લો હોય કે કોઈ તાલુકા લેવલનો કોઈ પણ પોલીસ મથક હોય, તે તમામે તમામ જગ્યાની સંપૂર્ણ સ્ટાફની બદલીના શ્રી ગણેશ જો સૌથી પહેલાં થયા હોય તો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પોતાના જ હોમ ટાઉનમાં સુરતની અંદરથી કરી દેવામાં આવી છે. સુરતનું સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર 104 પોલીસ કર્મચારીઓની બદલી કરી દેવામાં આવી છે અને તે બદલીને જો વાત કરવામાં આવે તો બદલીની થતાની સાથે ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લાના જે પોલીસ સ્ટેશનો છે તે તમામની અંદર ખળભળાટ મચી ચૂક્યો છે. હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે તે પોલીસ કર્મચારીઓની જે બદલી થઈ, પૂરેપૂરા સ્ટાફની જે બદલી કરવામાં આવી છે, તે સ્ટાફની બદલી હવે ક્યાંક અમદાવાદ તરફ ઇશારો કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે અમદાવાદ
સલાબાદ જિલ્લાના એવા અનેક એવા પોલીસ સ્ટેશન છે કે જે પોલીસ સ્ટેશનની અંદર આવી રીતનું ક્યાંક રાત ચાલતું હોય કે જે રીતે સલાબાદપુરા પોલીસ સ્ટેશનની અંદર ચાલતું હતું. જો વાત કરવામાં આવે સલાબાદપુરા પોલીસ સ્ટેશનની અંદર 104 પોલીસ કર્મચારીઓની બદલી કરી, તે સાથે જો વાત કરવામાં આવે સચિન જીઆઈડીસીની અંદર જે કેમિકલનો જે ઘટના ઘટી હતી કે જેના કારણે 6 મજૂરોના મોત થયા હતા, તે મામલે પણ સચિન જીઆઈડીસીના પોલીસ કર્મચારીઓમાંથી જે આ સાંઠગાંઠની અંદર જે જોડાયેલા જે પોલીસ કર્મચારીઓ હતા તેમની પણ બદલી કરી દેવામાં આવી છે. તો હવે આ પોલીસ બેડાની અંદર એક ક્યાંક કહી શકાય કે એવો માહોલ થવાઈ ગયો છે કે જે સુરતની અંદર જે ઘટના ઘટી, ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે સુરતના છે તેમના જે હોમ ટાઉનમાં જે ઘટના ઘટી છે તે જ ઘટના હવે ક્યાંક ગુજરાતના અન્ય રાજ્યની અંદર પણ ઘટી શકે તેવી પણ વાત છે. એક્ઝિક્યુટિવ એડિટર જયેશ ચૌધરી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જયેશભાઈ, ગુજરાતની અંદર સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર સૌથી પહેલાં એક એવી ઘટના ઘટી છે કે જેની અંદર 104 પોલીસ અધિકારીઓ કે પૂરેપૂરો પોલીસ સ્ટેશનનો સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે. હવે આ ઘટના ગુજરાતના કોઈ અન્ય જિલ્લાની અંદર પણ ઘટે તેવી પણ હાલ વાત છે અને ગૃહ રાજ્યમંત્રી એક્શનમાં આવ્યા છે જ્યારથી બન્યા છે ત્યારથી, તો કંઈક ગુજરાતની અંદર પોલીસ બેડાની અંદર પરિવર્તન થઈ રહ્યું છે, શું કહેશો? પ્રદીપ, પહેલાં તો સૌથી સારા સમાચાર એ લોકો માટે છે, સામાન્ય જનતા માટે આ સારા સમાચાર છે, અને ખરાબ સમાચાર એવા લોકો માટે છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના કેટલાક એવા પોલીસ સ્ટેશનોની અંદર જે પોલીસ અધિકારીઓ અને વહીવટદારો અડીંગો જમાઈને બેઠા હતા એમના માટે આ ખરાબ સમાચાર છે. કારણ કે પ્રદીપ, એવું થતું હતું કે છેલ્લા ઘણા સમયથી આવા પોલીસ અધિકારીઓની વિરોધમાં ગાંધીનગર સુધી ફરિયાદો થઈ હતી અને પરંતુ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી નથી થઈ. એમાં પણ હવે હર્ષ સંઘવી સાહેબ જ્યારે આવ્યા છે ત્યારે ફરી એકવાર આ ફરિયાદ ઉઠી અને ગાંધીનગર સુધી, ગૃહ મંત્રાલય સુધી આ બધી ફરિયાદ પહોંચી અને આખા મામલાને ગંભીરતાથી લેવામાં આવ્યો. એટલે હવે થયું એવું કે ડીજી વિજિલન્સે આવા આવા જે પણ પોલીસ સ્ટેશનો હતા એ તમામ વિસ્તારોની અંદર રેડ પાડી અને જે વહીવટદારો અને નીચલા પોલીસ કોન્સ્ટેબલો હોય કે અધિકારીઓ હોય એમનું જે બુટલેગરો સાથેનું કનેક્શન હોય, કે પછી સુરતની વાત કરીએ સચિન વિસ્તારની અંદર કેમિકલ ફેક્ટરીના માલિકો સાથેના લોકોનું હપ્તાખોરીનું કનેક્શન હોય, કે સલાબતપુરા પોલીસ સ્ટેશનની વાત હોય જેમ આપણા સહયોગી સુરતથી જે પ્રમાણે જણાવી રહ્યા હતા એ પ્રમાણે, તો આ બધા કનેક્શન તોડવાનો પ્રયાસ કર્યો છે. અને હવે ધીમે ધીમે બદલીઓની શ્રી ગણેશ થઈ ચૂક્યા છે સુરતથી, કારણ કે સલાબતપુરા પોલીસ સ્ટેશન હોય કે સચિન વિસ્તાર હોય ત્યાંથી ઘણા બધા કર્મચારીઓની બદલી પણ કરી દેવામાં આવી. પણ મહત્ત્વની વાત એ છે કે આવા જે અધિકારીઓ હતા પ્રદીપ, એ નેતાઓની સાથે વગ ધરાવવાળા અધિકારીઓ હતા, એટલા માટે આવા અધિકારીઓ કોઈને ગાંઠતા નહોતા. આ લોકો કોઈના કહેવામાં નહોતા. એમના ઉપરના અધિકારીઓ જ્યારે પણ, એ પછી આઈપીએસ અધિકારીઓ હોય કે એમના કમિશનર હોય, આ લોકો કારણ કે રાજકીય વગ ધરાવતા હતા એટલે સ્વાભાવિક છે કે ઉપલા અધિકારીઓ પણ એમને સૂચના આપતા ડરતા હતા કે આ ક્યાંક અમને ન નડી જાય એમ. અને છેલ્લા ઘણા સમયથી આવા અધિકારીઓના નામ ચર્ચામાં હતા, આખા પોલીસ બેડામાં પણ ચર્ચા હતી અને આખા પોલીસ ડિપાર્ટમેન્ટમાં બધાને ખબર પણ હતી, પરંતુ થઈ કશું નહોતું શકતું. હવે આખો મામલો મેદાને આવ્યો છે, હવે કાર્યવાહીની શરૂઆત પણ થઈ છે, એટલા માટે કે નવા ગૃહમંત્રી જે રહ્યા હર્ષ સંઘવી સાહેબ, એમની પાસે લોકોની અપેક્ષાઓ વધારે છે અને એમને કરીને બતાવ્યું છે. ગૃહમંત્રી નહોતા બન્યા એના પહેલાં પણ જ્યારે સુરતમાં હતા એટલે કોવિડમાં બહુ સારી એવી કામગીરી એમને રસ્તા પર જઈને કરી, અને એમને આ સારી કામગીરી ભૂતકાળમાં કરેલી છે અને હાલ પણ કરે છે, એટલા માટે લોકોની અપેક્ષાઓ એમની પાસે વધારે છે. એટલે બદલીની શરૂઆત થવા લાગી છે અને આ લોકો જે હપ્તાખોરીનું જે આખું શાસન ચાલે છે એ ઘણા સમયથી ચાલે છે, અને જે નાના નાના લોકો હોય એમની પાસેથી જે હપ્તા ઉઘરાવવાની જે બધી વાત છે, આપણે એમાં ઊંડાણમાં નથી જવું કારણ કે બહુ લાંબો વિષય છે. નાનો માણસ નાનો બની ગયો, મોટો મોટો બની ગયો અને મધ્યમ વર્ગ હપ્તા ભરે છે. હવે શું થયું છે કે હવે મિશન વહીવટદાર શરૂ કરવામાં આવ્યું છે. દરેક પોલીસ સ્ટેશનની અંદર વહીવટદારની ભૂમિકા એવી હોય છે કે વહીવટદારો કામ નથી કરતા હોતા પોલીસ સ્ટેશનની અંદર, એ માત્ર ઉઘરાણું કરીને આપતા હોય છે જે તે પોલીસ સ્ટેશનમાં ભરણ કરતા હોય છે, અને વહીવટદારનું વર્ચસ્વ પોલીસ ઇન્સ્પેક્ટરની સમકક્ષ હોય છે કારણ કે એને પોલીસ સ્ટેશનની અંદર કોઈ સતાવતું નથી. એટલે આવા વહીવટદારોએ પણ ચેતી જવું પડશે કારણ કે એમની ઉપર પણ હવે આ કાર્યવાહી થશે. આવા લોકોની પણ બદલીઓ કરવાનું જે લિસ્ટ રહ્યું એ તૈયાર થઈ ગયું છે, અને ટૂંક સમયની અંદર આવા જે પોલીસ સ્ટેશનો છે અને જે વહીવટદારો છે જે એક પોતાનો અડીંગો જમાઈને બેઠા છે, પોતાનું એક અલગ વર્ચસ્વ જમાઈને બેઠા છે, આવા તમામ લોકો પર કાર્યવાહી થશે અને આવા લોકોની બદલી થશે, જે સામાન્ય જનતા માટે સારા સમાચાર છે. કારણ કે આજે તમે જુઓ રસ્તા પર સામાન્ય જનતા પણ ઘણા આવા પોલીસ અધિકારીઓ હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય, એમનાથી ડરી રહી છે. જે પોલીસ અને પ્રજા વચ્ચેનું જે અંતર છે એ વધી રહ્યું છે, જ્યારે એ વધવું ન જોઈએ, અંતરને ઘટાડવાનું છે. પોલીસ કારણ કે પ્રજાનો મિત્ર છે,
પણ પોલીસના આવા ડિપાર્ટમેન્ટના કેટલાક અધિકારીઓ અથવા આવા લોકો તરફથી પ્રજાનો વિશ્વાસ એ લોકોએ જીતવો પડશે, ત્યાં સુધી આ અંતર વધતું જ રહેવાનું છે. એટલે ઘણી બધી બાબતો છે, પણ મૂળ મુદ્દે વાત એ છે કે જે છેલ્લા ઘણા સમયથી અડીંગો જમાઈને આવા પોલીસ ઇન્સ્પેક્ટરો જે બેઠા છે, એમના વહીવટદારો જે બેઠા છે, એમની બદલીના શ્રી ગણેશની શરૂઆત થઈ ચૂકી છે. અને સુરતમાં એનો દાખલો પણ હર્ષ સંઘવી સાહેબે એમના જ હોમટાઉનમાંથી બેસાડ્યો છે. પ્રદીપ, બિલકુલ, એક તરફ ગુજરાત પોલીસની એક ઉમદા કામગીરી કહી શકાય કે એક તરફ બદલીઓની શ્રી ગણેશ થઈ ગયા છે, એક એક પથ્થરના બે પાસા કહી શકાય તે રીતે હાલ તો ઉદાહરણ જોવા મળી રહ્યું છે. રાજકોટની અંદર જે ઘટના ઘટી હતી કે પોલીસ ભરતીની અંદર એક એક ઉમેદવાર પાસેથી 10-15 લાખ રૂપિયા લઈને પોલીસ ભરતીની અંદર પાસ કરાવવાનો જે મામલો હતો, તે મામલામાં રાજકોટ પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી કે જે દિલ્હીની અંદર જઈને દિલ્હીની અંદર પણ રાજકોટ પોલીસે પોતાની કામગીરી દાખવી અને ત્યાં સફળતા રહી કે જે આરોપીઓ હતા તેમને પણ પકડી પાડ્યા હતા. તો એક આ એક બીજું એક પાસું છે પોલીસ કર્મચારીઓનું કે જે પોઝિટિવ સાથે કે લોકોની સાથે જોડાઈ રહ્યા છે, કે લોકોએ જે પોલીસ કર્મચારી મતલબ પોલીસ ભરતીની અંદર જે વાત કરવામાં આવે કે જે ફસાઈ રહ્યા હતા કે જેની અંદર જેના કારણે પૈસા ભરીને લોકો બદલી કે પોતાનું પોસ્ટિંગ કરાવવા માંગતા હતા, તેમાં એક નવો એક ફેરફાર જોવા મળ્યો કે રાજકોટ પોલીસની એક એવી કામગીરી જોવા મળી કે જેને લઈને લોકો પણ ખુશ છે. અને બીજી તરફ જો વાત કરવામાં આવે કે જે પોલીસ સ્ટેશનથી લોકો પરેશાન છે કે જે વિસ્તારની અંદર કે જે ધંધા રોજગાર કરતા જે લોકો છે તે પણ પરેશાન છે, તેવા પોલીસ સ્ટેશનનો એક ઉમદા દાખલો પણ જોવા મળી રહ્યો છે કે સુરતની અંદર સલાબતપુરા પોલીસ સ્ટેશન ની અંદરથી 104 પોલીસ કર્મચારીઓની એક સામટે બદલી કરવામાં આવી છે. તો હવે ગુજરાતની અંદર ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી જ્યારથી બન્યા છે, એક્શન મોડની અંદર છે, જેમ એક્ઝિક્યુટિવ એડિટર જય ચૌધરીએ પણ જણાવ્યું કે જ્યારથી એ ગૃહ રાજ્યમંત્રી બન્યા તેની પહેલાંની પણ જો વાત કરવામાં આવે તો તે પોતાના મત વિસ્તાર અને પોતાના હોમટાઉન સુરતની અંદર સારી એવી કામગીરી કરતા હતા. તે જ કામગીરી હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી બન્યા છે ત્યારથી પણ પોતાની તે જ રીતની કામગીરી કરતા આવ્યા છે, હંમેશા એક્શન મોડમાં જ જોવા મળે છે. હવે આ એક્શન મોડ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આગળ ક્યાં સુધી લઈ જાય છે તે પણ જોવાનું છે. અને સાથે પહેલો બદલીનો શ્રી ગણેશ થઈ ચૂક્યો છે, હવે બીજો આ શ્રી ગણેશ કઈ જગ્યા થાય છે તે પણ જોવાનું રહેશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે લોકોની નજર અને પોલીસ બેડાની જો વાત કરવામાં આવે તો એ નજર સૌથી પહેલા હાલ તો અત્યારે અમદાવાદ ઉપર છે. જી કોમલ. જે પ્રદીપ, જો વાત કરવામાં આવે તો લોકોમાં તો ક્યાંક ખુશી જોવા મળશે, પરંતુ જે પ્રકારનો આ નિર્ણય કરવામાં આવ્યો છે તેના કારણે પોલીસ બેડામાં ક્યાંક મોટો હડકંપ જોવા મળશે. અને બીજી વાત અહીંયા જો કરવામાં આવે તો જે પ્રમાણે એક બાદ એક ત્વરિત નિર્ણય લેવામાં આવી રહ્યા છે અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા જે એક બાદ એક ત્વરિત નિર્ણય લેવામાં આવી રહ્યા છે અને કામ કરવામાં આવી રહ્યું છે, એટલે આમાં ક્યાંક જે નવું મંત્રીમંડળ સ્થાપવામાં આવ્યું છે તે પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર જોવા મળી રહ્યું છે. પ્રદીપજી, વાત કરવામાં આવે કોમલ, તો નવું મંત્રીમંડળ બનતાની સાથે નવા મંત્રીમંડળે અમુક એવા જે એક્શન પ્લાનની વાત કહી શકે. જો ગૃહ રાજ્યમંત્રીની આપણે વાત કરી રહ્યા હતા તો પોલીસ બેડાની અંદર અનેક એવા ફેરફાર કરવાની વાત હોય તે તમામ ફેરફાર તેમણે કર્યા છે. સાથે મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી હોય કે હંમેશા એક્શનમાં જોવા મળી રહ્યા છે, તે કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર કે કોઈ પણ તાલુકાના કોઈ બી ડિપાર્ટમેન્ટની અંદર ગમે ત્યારે તે રેડ પાડે છે અને ત્યાંનો જોવે છે. ત્યાંના જો અધિકારીઓ કોઈ સરખી રીતે કામ ના કરતા તો અધિકારીઓની તાત્કાલિક બદલી કરે છે. તો આ નવા મંત્રીમંડળની અંદર હંમેશા જે કોઈ બી મંત્રી છે તે તમામ મંત્રી એક્શન પ્લાનની અંદર જોવા મળી રહ્યા છે. એક્શનની અંદર જોવાના સાથે જ તે હાલ તો નવું મંત્રીમંડળ લોકોની અંદર જો ચર્ચાનો વિષય હોય તે માત્ર એક જ કારણ છે કે જે અધિકારીઓ કામ નથી કરતા તે અધિકારીઓની બદલી કરવામાં આવે છે, કાં તો એ જ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે, તે જલ્દીથી જલ્દી નિર્ણય લઈ લેવામાં આવે છે. તેના કારણે આ નવું મંત્રીમંડળ હાલ તો ચર્ચામાં છે. જે રીતે સુરતની ઘટના છે વાત કરવામાં આવે, રાજેન્દ્ર ત્રિવેદી મહેસૂલ મંત્રી છે, તેમણે પણ એવી ઘણી એવી જગ્યાએ પોતાની રેડ પાડી છે. કેબિનેટ મંત્રી પ્રદીપ પરમાર હોય તે પણ 2-4 જગ્યાએ તે ડાયરેક્ટ પહોંચીને તેમણે પણ રેડ પાડી છે. તો આવી અનેક એવી જગ્યાએ કેબિનેટ મંત્રી હોય કે રાજ્યકક્ષાના મંત્રી હોય તે અચાનક ત્યાં પહોંચી જાય છે અને તેમના જે અધિકારીઓ જે કામ નથી કરતા હોતા તે અધિકારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવે છે અને તે અધિકારીઓને બદલી પણ કરવામાં આવે છે. હવે આ તો આપણે અત્યાર સુધી વાત કરતા હતા કે ગૃહ વિભાગની, હવે તો અન્ય વિભાગની ઉપર પણ આવી રીતે છાપ છે કે નવું મંત્રીમંડળ જે બન્યું છે તેની અંદર તમામે તમામ મંત્રીઓ તાત્કાલિક નિર્ણય લેવાની અંદર વિચારી રહ્યા છે અને કે તાત્કાલિક નિર્ણયમાં તે બને તેટલું વધારેમાં વધારે જલ્દી નિર્ણય લઈને લોકોના હિતમાં તે જણાય તે માટે તે ગમે તેવા પ્રયત્ન કરવા પડે તેવા પણ પ્રયત્ન કરવા માટે તૈયાર છે. જી જી પ્રદીપ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે આ ત્વરિત નિર્ણય કરવામાં આવી રહ્યા છે, ગૃહ રાજ્યમંત્રી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી કરવામાં આવી રહી છે, જે પ્રમાણે પોલીસ ઇન્સ્પેક્ટરોની દાદાગીરી સામે આવી છે તે અંગે આ નિર્ણય કરવામાં આવ્યા છે અને પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી કરવામાં આવી રહી છે. સુરતથી શ્રી ગણેશ કરવામાં આવ્યા છે, ત્યારે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ આ પ્રકારના ત્વરિત નિર્ણય કરવામાં આવશે અને પોલીસ ઇન્સ્પેક્ટરો જે દાદાગીરી બતાવી રહ્યા છે તેમની પણ બદલી કરવામાં આવશે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.